હેલો સ્ટુડન્ટ્સ, યુનિટ 5ની અંદર આપણો આજનો ટોપિક છે HTTP હાઇપરટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. તો આવો જોઈએ HTTP કોને કહેવાય. The Hypertext Transfer Protocol is an application protocol for transferring files such as text, graphic image, sound, video and other multimedia files on the World Wide Web. એટલે કે હાઇપરટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ એક એવો એપ્લિકેશન પ્રોટોકોલ છે કે જેની મદદથી તમે મલ્ટિપલ ફોર્મેટની ફાઇલ્સ એટલે કે ટેક્સ્ટ ફાઇલ, ઇમેજ ફાઇલ, સાઉન્ડ ફાઇલ, વિડીયો ફાઇલ, કોઈપણ પ્રકારની મલ્ટીમીડિયા ફાઇલ છે વર્લ્ડ વાઇડ વેબ થ્રુ ઇન્ટરનેટ ટ્રાન્સફર કરી શકો છો. HTTP defines how messages are formatted and transmitted and what action web server and browser should taken in response to given command. એટલે કે HTTP એ વસ્તુ ડિફાઇન કરે છે કે કઈ રીતે મેસેજ છે એ ફોર્મેટેડ કરવો, ટ્રાન્સમિટ કરવો, કઈ રીતે રિપ્રેઝન્ટ કરવો, કઈ પ્રકારની એક્શન છે વેબ સર્વરને લેવી અને વેબ બ્રાઉઝરને લેવી, એ બધી વસ્તુ છે HTTP છે એ ડિફાઇન કરે છે. ઇન શોર્ટ, તમે કોઈપણ પ્રકારની ફાઇલ જ્યારે ઇન્ટરનેટ થ્રુ ટ્રાન્સફર કરો છો કાં સર્વરમાંથી તમે એ રિસીવ કરો છો બ્રાઉઝરની અંદર કોઈપણ પ્રકારની ફાઇલ, ત્યારે HTTP પ્રોટોકોલ છે એનો યુઝ થાય છે. HTTP work as a request response protocol using client server model. એટલે કે HTTP છે એ રિક્વેસ્ટ અને રિસ્પોન્સ પ્રોટોકોલ કહી શકાય અને ક્લાયન્ટ સર્વર મોડેલ ઉપર બેઝ છે, એના ઉપર વર્ક કરે છે. ફોર એક્ઝામ્પલ, when you enter a URL in your browser as a client, this actually sends an HTTP command to the web server which used to fetch and transmit the requested web page back to the client's web browser. એટલે કે ક્લાયન્ટ અને સર્વર બેઝ મોડેલ ઉપર વર્ક કરે છે HTTP. એટલે જ્યારે પણ તમે કોઈ પણ બ્રાઉઝરની અંદર એટલે કે એઝ અ ક્લાયન્ટ તમે વેબ બ્રાઉઝરની અંદર રિક્વેસ્ટ મોકલશો કોઈ પણ વેબ પેજને એક્સેસ કરવા માટેની, તો એ વેબ સર્વર શું કરશે, એપ્રોપ્રિએટ પેજ છે એ ફેચ કરશે અને તમારા બ્રાઉઝરની અંદર વેબ બ્રાઉઝરની અંદર રિસ્પોન્સ આપશે એટલે ડિસ્પ્લે થશે. એટલે બેઝિક HTTP છે એ કોઈપણ પ્રકારની ફાઇલ તમે થ્રુ ઇન્ટરનેટ ટ્રાન્સમિટ કરતા હોય ત્યારે યુઝ થશે અને ક્લાયન્ટ અને સર્વર બેઝ ઉપર એ વર્ક કરશે. જોઈએ કઈ રીતે. અહીંયા ફિગર આપેલી છે. ફિગરમાં ક્લાયન્ટ, વેબ ક્લાયન્ટ અને HTTP સર્વર ડિસ્પ્લે કરેલું છે. ફર્સ્ટ ઓફ ઓલ શું કરશે, વેબ ક્લાયન્ટ છે એ HTTP રિક્વેસ્ટ છે એ સર્વરને મોકલશે. પછી સર્વર છે એ એપ્રોપ્રિએટ ફાઇલ છે એ સર્ચ કરી અને HTTP રિસ્પોન્સ છે એ આપશે. બેઝિકલી રિક્વેસ્ટ અને રિસ્પોન્સ પ્રોટોકોલ પર જ વર્ક કરે છે, પણ એને આપણે HTTP રિક્વેસ્ટ અને HTTP રિસ્પોન્સ કહેશું. બીકોઝ જ્યારે પણ તમે થ્રુ ધ ઇન્ટરનેટ ક્લાયન્ટની અંદર અથવા તો ક્લાયન્ટ કોમ્પ્યુટર થ્રુ કોઈ પણ રિક્વેસ્ટ કરો છો વેબ સર્વરને, કોઈ પણ ફાઇલ છે એ એક્સેસ કરવા માટેની અથવા તો કોઈ પણ ફાઇલ તમે ટ્રાન્સફર કરો છો એટલે કે સ્ટોર કરો છો સર્વરમાં, ત્યારે HTTP પ્રોટોકોલ છે એ પિક્ચરમાં આવે છે અને એના થ્રુ જ એ ડેટા ટ્રાન્સમિશન છે એ થશે. નેક્સ્ટ HTTPના વર્ઝન છે HTTP 0.9, ફર્સ્ટ ઇન્ટ્રોડ્યુસ ઇન 1991. પછી સેકન્ડ છે HTTP 1.0, introduced in 1996. પછી HTTP 1.1 છે, that is introduced in 1997. અહીંયા જે આપેલા છે RFC 1945, RFC 2616, એ શું છે, એક પ્રકારનું ડોક્યુમેન્ટ છે. એટલે કે તમે ફોર્મલ ડોક્યુમેન્ટ કહી શકો એને, રિક્વેસ્ટ ફોર્મલ કોમેન્ટ. RFCનો મિનિંગ થશે રિક્વેસ્ટ ફોર કોમેન્ટ. એ એક પ્રકારનું ફોર્મલ ડોક્યુમેન્ટ છે IETFનું. IETF એટલે શું થશે, ઇન્ટરનેટ એન્જિનિયરિંગ ટાસ્ક ફોર્સ. હવે ઇન્ટરનેટ એન્જિનિયરિંગ ટાસ્ક ફોર્સ શું છે, એક સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન છે ઇન્ટરનેટ માટેની. જ્યારે કોઈ પણ તમે ડેટા છે એ ઇન્ટરનેટ થ્રુ ટ્રાન્સફર કરતા હશો ત્યારે એ IETF આ જે ઓર્ગેનાઇઝેશન છે એનો યુઝ કરતા હશે. સો ધીઝ આર ધ વર્ઝન ઓફ HTTP કે જેની મદદથી તમે ડેટા છે એ ટ્રાન્સમિટ કરી શકો. નાઉ ડિફરન્સ બિટવીન HTTP વર્સિસ HTTPS. અત્યારે તમે જોતા હશો તો ઘણી બધી સાઇટમાં URLમાં વેબસાઇટના નામની આગળ HTTP ની બદલે HTTPS લખેલું હોય છે. એસ એના માટે લખેલું હોય છે. HTTPS નો મતલબ થશે HTTP ઓવર SSL. SSL એટલે સિક્યોર સોકેટ લેયર અથવા તો HTTP સિક્યોર. એટલા માટે S લગાડવામાં આવે છે કે એસ કમ્પેર ટુ રેગ્યુલર HTTPS છે એ કેવું છે, એ વધારે સિક્યોર છે. બીકોઝ HTTPS ની અંદર ઇન્ક્રિપ્શન અને ડિક્રિપ્શન છે. ઈચ એન્ડ એવરી રિક્વેસ્ટ, તમે કોઈ પણ પેજ છે HTTP પેજ છે એ રિક્વેસ્ટ કરો છો, એ પેજ છે એને
ઇન્ક્રિપ્ટ અને ડિક્રિપ્ટ કરશે. એટલા માટે એ HTTP કરતાં વધારે સિક્યોર છે, HTTPS. થેન્ક યુ સ્ટુડન્ટ્સ. તમને સમજાણું હશે કે HTTP પ્રોટોકોલ છે, હાઇપરટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ છે, એ કોને કહેવાય અને કઈ રીતે વર્ક કરે છે. તો કોઈ પણ પ્રકારનો જો ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો અથવા વોટ્સએપ પણ મને પૂછી શકો છો. આ તમારા યુનિટનો લાસ્ટ ટોપિક હતો. તો અહીંયા તમારા CN કોમ્પ્યુટર નેટવર્કનો સબ્જેક્ટ છે, સિલેબસ છે, એ ઓવર થાય છે. કોઈ પણ પ્રકારનો કંઈ ડાઉટ હોય તો મને પર્સનલી વોટ્સએપ પર પૂછી શકો છો. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.